एक सुवाड़ा अने एक बरछट। तो आपणे वात करी तो आपणा शरीर पर बे प्रकारना वाळ जोवा मळे छे, एमां पहेलुं बरछट अने बीजुं सुवाड़ा। આપણા શરીરમાં બે પ્રકારના વાળ જોવા મળે, ભરસક અને સુવાળા। તો આવી જ રીતે ઘેટાઓ હોય તો ઘેટાના શરીર પણ બે પ્રકારના વાળ જોવા મળે, ભરસક અને સુવાળા। તો ઘેટું જે છે તેના દાઢીનો ભાગ જે છે એમાં આપણને ભરસક વાળ જોવા મળે છે, અને બાકીના શરીરનો જે ચામડીનો ભાગ છે એના ઉપર જે વાળ રહેલા હોય છે આપણને સુવાળા વાળ અને ઘેટાના શરીર ઉપર આપણને જોવા મળે છે। તો જે પાતળા વાળ આપણને ઊન બનાવવા માટે રેસા પૂરા પાડે છે, એટલે આ જે સુવાળા प्रचलित है। तो याक नामना प्राणी माध्यम आपने ऊन मळे छे, जेने आकृति याक
લઈ શકો છો આ જ રીતે અંગોરા ઉન કે અંગોરા બકરીમાંથી મેળવવામાં આવે છે જે પહાડી પ્રદેશોમાં જોવા મળે છે જમ્મુ અને કાશ્મીર તો અંગોરા ઉન અંગોરા નામની બકરીમાંથી મેળવવામાં આવે છે તો એ આપણે ક્યાં જોવા મળે જમ્મુ કાશ્મીર તો જમ્મુ કાશ્મીરમાં અંગોરા નામની જે બકરી જે છે તે આપણે જોવા મળે છે જે અંગોરા ઉન આપે છે જે જમ્મુ કાશ્મીરમાં મોટા ભાગે આપણે જોવા મળે છે આ બકરી છે તે પછી બકરીના વાળમાંથી પણ ઉન આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ તો કાશ્મીરી બકરીઓ વડે મળતું ઉન સુવાળું હોય છે જેનો પેશમીના શાલ અને પ્રકારની સુવાળી પાતળી શાલ બનાવવામાં ઉપયોગી છે તો કાશ્મીરી બકરીઓ વડે મળતું ઉન કેવું હોય છે તો કે સુવાળું હોય છે જે પેશમીના શાલ બનાવવા માટે ઉપયોગી છે તો કાશ્મીરી બકરીઓ વડે મળતું ઉન જે છે તે કેવું હોય છે તો કે સુવાળું હોય છે જેનો ઉપયોગ શું થાય તો કે પેશમીના શાલ બનાવવા માટે આ પ્રકારની સુવાળી પાતળી શાલ બનાવવા માટે તેનો ઉપયોગ થાય છે જેનો પેશમીના શાલ પ્રકારની સુવાળી અને પાતળી શાલ વણવામાં ઉપયોગ થાય છે તો કાશ્મીરી બકરીઓ પણ મળતું આપણને ઊન જે છે તે એકદમ સુવાળું અને પાતળું હોય છે જેનો પેશમીના શાલ પ્રકારની સુવાળી અને પાતળી શાલ પર વણવામાં ઉપયોગ જેનો કરવામાં આવે છે એવી જ રીતે ઊંટ જે છે એના શરીરના વાળનો પણ ઊન તરીકે ઉપયોગ કરવામાં આવે છે દક્ષિણ અમેરિકામાં જોવા મળતા લાંબા અને અલ્પાકા પ્રાણીઓ પણ ઊન આપે છે તો દક્ષિણ અમેરિકામાં જોવા મળતા લાંબા અને અલ્પાકા પ્રાણીઓ પણ ઊન આપે છે તો ઊંટના શરીર પરના વાળ આપણને ઊન આપે છે ઊંટના શરીર પરના વાળ પણ આપણને ઊન આપે છે એવી જ રીતે આપણે વાત કરીએ તો દક્ષિણ અમેરિકામાં જોવા મળતા લાંબા અને અલ્પાકા નામના પ્રાણી ઊન આપે છે તો લાંબા અને અલ્પાકા નામના પ્રાણીઓ જે છે એ પણ આપણને ઊન આપે છે એટલે જે દક્ષિણ અમેરિકા માં આપણને મોટે ભાગે જોવા મળે છે અને લાંબા અને અલ્પાકાના ચિત્ર તમને પાઠ્યપુસ્તકમાં આપેલા છે જે તમે જોઈ શકો છો પેજ નંબર 25 ઉપર તમને જે આપેલા છે બરાબર તો આપણે જોયું ઊન આપવાવાળા પ્રાણીઓ તો ત્યાર પછી આપણને એક પ્રવૃત્તિ આપવામાં આવેલી છે કે એવા પ્રાણીઓના ચિત્ર ભેગા કરો કે જેમના શરીરના વાળ એટલે રૂંવાટી ઊન તરીકે વપરાય છે તેને તમારી સ્ક્રિપ્ટ બુકમાં ચોટાડો જો તમને ચિત્ર ન મળે તો આ પુસ્તકમાં આપેલા ચિત્રો પરથી પણ તેને દોરવાનો પ્રયત્ન કરો એટલે કે પાઠ્યપુસ્તકમાં અહીંયા તમે જોઈ શકો છો તમને ઘણા બધા ચિત્રો આપેલા છે આ ચિત્રો તમે દોરીને તમારા સ્ક્રિપ્ટ બુકમાં લગાવી શકો છો ત્યાર પછી આપણને આપેલું છે કે પ્રવૃત્તિ 3.3 તો 3.3 માં આપણને આપેલું છે કે ભારત તથા વિશ્વનો રેખાંકિત નકશો મેળવો હવે જે જે સ્થળોએ ઊન આપતા પ્રાણીઓ જોવા મળતા હોય તે સ્થળોની નોંધ કરો અને તેમાં જુદા જુદા પ્રકારે ઊન આપતા પ્રાણીઓના સ્થળને દર્શાવવા માટે જુદા જુદા રંગનો જે છે તે તમે ઉપયોગ કરી શકો છો ત્યાર પછી આપણે પ્રવૃત્તિની વાત કરી તો રેસાઓમાંથી ઊન ત્યાર પછીનો ટોપિક કયો છે આપણો રેસાઓમાંથી ઊન તો ઊન મેળવવા માટે કેટાનો ઉછેર કરવામાં આવે
तो घेटा नु पालन अने संवर्धन सौथी पहेलो मुद्दो छे घेटा नु पालन अने संवर्धन जो तमे जम्मू अने काश्मीर हिमाचल प्रदेश उत्तराखंड अरुणाचल प्रदेश अने सिक्किम जेवा पहाड़ी विस्तार अथवा तो हरियाणा पंजाब राजस्थान अने गुजरात ना मैदान ना विस्तार पर मुसाफरी करो तो तमे भरवाड़ो घेटा नु झुंड चरावता नजरे पड़शे ઘેટું શાકાહારી પ્રાણી છે તે ઘાસ અને વનસ્પતિના પાંદડા ખાય છે ઘેટું જે છે તે શાકાહારી પ્રાણી છે જે ઘાસ અને વનસ્પતિના પાંદડા ખાય છે અને મોટે ભાગે તે જે પહાડી પ્રદેશો છે જેવા કે જમ્મુ છે કાશ્મીર છે હિમાચલ પ્રદેશ છે ઉત્તરાખંડ અરુણાચલ પ્રદેશ સિક્કિમ ત્યાર પછી પંજાબ છે હરિયાણા છે ગુજરાતના જે પહાડી વિસ્તારો છે તો આ બધી જગ્યાએ તમને મોટા ભાગે ભરવાડો જે છે તે ઘેટાના ઝુંડ ધરાવતા આપણને નજરે પડે છે તો ઘેટાને પાળનારા તેમને લીલો ચારો ઉપરાંત દાળનું મિશ્રણ મકાઈ જુવાર કોળ કે જે બીજમાંથી તેલ કાઢી લીધા બાદ જે વધેલો પદાર્થ છે તે ખનિજ દ્રવ્ય પણ ખવડાવતા હોય છે શિયાળામાં ઘેટાને ઘરની અંદર રાખવામાં આવે છે અને તેમને પાંદડા અનાજ અને સૂકો કચરો ખવડાવવામાં આવે છે આપણા દેશના અનેક ભાગોમાં ઘેટાઓને તેમના ઊન માટે પાળવામાં આવે છે તો ઘેટાઓને શા માટે પાળવામાં આવે છે તો ઘેટામાંથી જે આપણને ઊન મળે છે બરાબર કે જે આપણને ઘણું બધું ઉપયોગી છે એટલા માટે ઘેટાઓને ઊન માટે પણ આપણા દેશમાં ઘણા બધા લોકો જે છે તે પાળતા હોય છે હવે એના માટે આપણે કોષ્ટક આપ્યું છે કે જેમાં ઘેટાની કેટલીક જાતિઓના નામ આપેલા છે જેમને આપણા દેશમાં ઊનના ઉત્પાદન માટે પાળવામાં આવે છે તો કોષ્ટકમાં તો તેમના વડે મળતી ઊનની ગુણવત્તા અને કોટ એટલે કે વણાટનું ખટપણ પણ દર્શાવેલા છે તો આપણને કેટલી ઘેટાની પ્રજાતિના શરીર પર ઘાટી ગુવાટી હોય છે જેમાંથી મોટા પ્રમાણમાં સારી ગુણવત્તાવાળો ઊન આપણને પ્રાપ્ત થાય છે જેમ કે પહેલા આપણે જોઈ ગયા છે કે ઘેટાઓને પસંદગી દર્શી સંવર્ધન વડે પેદા કરવામાં આવે છે અને આ પ્રક્રિયામાં કોઈ એક સારી જાતિના નર અને માદા પસંદ કરવામાં આવે છે જ્યારે પાળેલા ઘેટાના શરીર પરના વાળનો જથ્થો વધી જાય છે ત્યારે તેને ઊન મેળવવા માટે તેને કાપવામાં આવે છે ઊન આપણને કઈ રીતે મળે છે તો જે ઘેટા હોય બરાબર એટલે મોટા ભાગે ઘાસ અને પાંદડા મકાઈ જુવાર દાળનું મિશ્રણ આવું બધું ખાય છે બરાબર હવે શિયાળામાં શું કરવામાં આવે છે તો કે શિયાળામાં ઘેટા જે છે તેને ઘરની અંદર જ રાખવામાં આવે છે અને એનો જે ખોરાક છે તે ઘરની અંદર જ આપવામાં આવે છે હવે જેવી ઉનાળાની ઋતુ આવે ત્યારે ઘેટાઓના શરીર ઉપરના વાળ જે છે તે કાપી લેવામાં આવે છે જેથી કરીને ઘેટા જે છે તે ગરમીથી બચી શકે એટલા માટે શરીર ઉપરના જે વાળ હોય એ વાળ જે છે તે ઉતારી લેવામાં આવે છે અને એ આપણને જે મળે છે એ છે ઊન બરાબર હવે એમાંથી રેસાઓ બનાવવામાં આવે છે તો આપણને એક કોષ્ટક આપેલું છે કે ઘેટાની કેટલીક ભારતીય પ્રજાતિઓ જેમાં જાતિનું નામ ઊનની ગુણવત્તા અને કયા રાજ્યમાં તે પ્રાપ્ત થાય છે એની વાત તો સૌથી પહેલું આપણે એક ઘેટાની જાતિ આપેલી છે કે લોહી જે સારી ગુણવત્તા વાળો ઊન આપણને આપે છે અને જે રાજસ્થાન અને પંજાબમાં મુખ્યત્વે આપણને જોવા મળે છે ત્યાં જોવા મળે છે રાજસ્થાન અને પંજાબમાં ત્યાર પછી આપણને આપેલું છે રામપુર ગુસાયર કે જે કથ્થઈ રંગની ઊન આપે કેવી કથ્થઈ જે ઉત્તર પ્રદેશ અને હિમાચલ પ્રદેશમાં મુખ્યત્વે આપણને જોવા મળે છે તેના પછી આપણને આપેલું છે કે નારી કે જે ગાલીચાનો ઊન આપણે જે ગાલીચા હોય એનું જે ઊન આપણને મળે છે હરે એ ઊન આપણને નાલી જે ઘેટું છે એમાંથી આપણને મળે છે અને જે રાજસ્થાન હરિયાણા અને પંજાબમાં તે મુખ્યત્વે આપણને જોવા મળે છે ત્યારબાદ બાખરવાલ કે જે સાલના વણાટ માટેનું ઊન આપણને આપે છે કે જેમ કે તે જમ્મુ અને કાશ્મીરમાં જોવા મળે છે ત્યાર પછી મારવાડી જે ઘેટાની જાતિનું નામ છે કે જે બરછટ ઊન આપે કેવું ઊન આપે બરછટ અગાઉ આપણે વાત કરી એમ જમ્મુ જે મુખ્યત્વે આપણને ગુજરાત રાજ્યમાં જોવા મળે છે ત્યાર પછી પાટણવાડી કે જે મોજા ગંજી જેવી હોજિયરી વસ્તુઓ જે છે એ બધું બનાવવા માટે આપણને ઉપયોગી છે મોજા ગંજી અને હોજિયરી વસ્તુ બનાવવા માટે ઉપયોગી છે જે મુખ્યત્વે આપણને ગુજરાતમાં જોવા મળે છે તો અહીંયા આપણને છ ઘેટાની અલગ અલગ જાતિ તે કયા રાજ્યમાં રહે છે અને એમાંથી મળતું જે ઊન છે એ આપણને કઈ વસ્તુ બનાવવા માટે કામમાં આવે છે એના વિશે આપણને ચર્ચા કરી છે અને આ પછીનો આપણો ટોપિક છે કે રેસાઓમાંથી ઊનમાં રૂપાંતરણની જે પ્રક્રિયા છે એટલે કે રેસા હોય રેસા આપણે પ્રાપ્ત થઈ જાય એમાંથી રેસાઓમાંથી ઊનમાં જે રૂપાંતરણની જે પ્રક્રિયા જે છે એના વિશે આપણે આ
આના પછી આ લેક્ચરમાં એટલે કે નેક્સ્ટ લેક્ચરમાં અભ્યાસ કરવાનો છે આજે પછી આપણે